કદાચ આપણે કોઈ ઓબ્ઝર્વ નહીં કર્યો મને ખાલી તમારામાંથી કોઈ એક વ્યક્તિ એવું કહેશે છેલ્લા બે દિવસની અંદર મને તમારા કલાકો ગણાવો તમે કેમાં કેટલા સ્પેન્ડ કર્યા છે છેલ્લા 48 કલાકમાં કેન એનીબડી ટેલ મી મને બોર્ડ ઉપર લખી બતાવે પ્રિસાઇઝલી વિથ ટાઈમ તમે સ્પેન્ડ કર્યો છે તમે ઊંઘવામાં કેટલો કર્યો વોશરૂમમાં કેટલા ગયા નાવા ધોવામાં કેટલો કર્યો સ્વીગી ઓર્ડર કર્યું પછી ખાવાનો ટાઈમ કેટલો લીધો કેટલો ટાઈમ મૂવી જોઈ ત્યાં બહાર ગયા ભાઈબંધોને મળ્યા બરોબર છે છેલ્લા 3 દિવસ પહેલાનું લંચ કે ડિનર શું ખાધું એ યાદ દેવું છે નહીં હોય કેમ આવું ફોકસ તો વિચારો તમને 48 કલાક પહેલાનું યાદ નથી રહેતું અને તમે એક્સપેક્ટ કરો 4 વર્ષ પછી મને 5 લાખનું પેકેજ મળે 15 લાખનું પેકેજ મળે અનરિઝનેબલ યુ વિલ ગેટ ઇટ આઈ વુડ સે 5 લાખ નહીં 15 લાખ મળશે તમારામાં દમ હશે ને એપીજે અબ્દુલ કલામ આઝાદ હતો બરાબર છે એ કઈ સ્કૂલમાં ભણેલો મ્યુનિસિપાલિટી સ્કૂલમાં આપણે એનાથી તો બેટર છીએ જો એ વ્યક્તિ કરી શકે તો તમે કેમ ના કરી શકે મેં તમને કીધું કે છેલ્લા 48 કલાકનું તમારામાંથી કોઈ મન કહી દો આપણે આઈ વિલ બી કન્વિન્સ મને અવર્સ પ્રમાણે લખીને બતાવો આપણી પાસે જવાબ નથી આપણી પાસે ડેટા નથી આ જ ડેટાનું એનાલિટિક્સ છે તમે ક્યાં શું કેટલું કરો છો કેમ કરો છો બરાબર છે એટલે મારી તો હમ્બલ સબમિશન છે તમને બરાબર છે એમ સરે કીધું એમ કે તમારે ફોકસ કરો ફોકસ રહેવાનું છે પ્લસ અહીંયા તમે ભણવા આવો છો ને જે રીતનું એડવાન્સ લેવલનું તમને ટીચિંગ આપવામાં આવે છે રાઈટ ઇટ્સ અપ ટુ યુ એક સિમ્પલ એક્ઝામ્પલ આપું એક્સપ્રેસ હાઈવે છે ને એમાંથી અમદાવાદથી બરોડા જીએસઆરટીસીની બસ બી જાય અને ટેરરિસ્ટની ગાડી બી જાય રસ્તો એક જ છે તમારે ક્યાં કોને જ લઈ જવો ને ઇટ્સ અપ ટુ યુ ઇન્ડિવિજ્યુઅલી કે ઇન્ડિપેન્ડન્ટલી તમે જ્યાં સુધી નહીં વિચારો તમારી થોટ પ્રોસેસ ક્લિયર નહીં હોય કશું જ નહીં યુ હેવ ટુ બી ડિટર્મિન તમને ખબર હોવી જોઈએ અને જેમ સરે કીધું કે ભાઈ 4 વર્ષ પછી તમને એક તમારી પર્સનાલિટીમાં એક ટ્રાન્સફોર્મેશન આવશે તમે એક મસ્ત પ્રોફેશનલ તરીકે બહાર આવશો તમારી સ્કિલ સેટ તમારી વાતચીત કરવાની અત્યારે તો તમારામાંથી કોઈ એ નહીં હોય કોમ્યુનિકેશન સ્કિલ રાઈટ તમે કોન્ફિડન્સથી 50 માણસની વચ્ચે ઊભા રહીને કેમ વાત કરી શકો ઘણા લોકોને તો એ પેલું એકદમ ડર હોય છે કે સામે ઊભા એટલે કે બીપી ડાઉન હોસ કે આ તો બધા કહી જશે મને આમણે બધાને એવું જ હતું બરાબર આઈ કોન્ટેક્ટ છે ને એ અવોઈડ કરે બરાબર છે બોલી ના શકે અને હાથમાં માઇક આવે ને તો પેલું શરીર ધ્રુજવા માંડે બોલું કઈ ઘણી વખત તો તમને કેવું હોય છે હું તમને કહું તમારામાં કોઈ બેસ્ટ કમ્પ્યુટર કે એડિટિંગ ને બધું જાણતા હશે ખાલી આઈ કહું કે બોર્ડ પર એક્સપ્લેન કરો 10 મિનિટ ચાલો ના ભાઈ હું પર્સનલ નીકળે છે આપણાથી ના થાય બરાબર ઘણી વખત આવડવું બતાવવું પ્રેઝન્ટ કરવું પ્રેઝન્ટેશન ઇઝ અ બિગ સ્કિલ સી લુક એટ ધ શાહરૂખ ખાન ઇઝ અ ગુડ એન્કર એનું પ્રેઝન્સ ઓફ માઇન્ડ તમે જોજો કોઈ દિવસ એપાર્ટ ફ્રોમ બોલિવૂડને એક્ટિંગને મૂકો ઇઝ અ ગુડ ઓરેટર He has got amazing presence of mind. એ જ્યારે ડિલિવર કરે ને એ સ્પીચ કોન્સ્ટન્ટલી તમે જોજો આઈફામાં ફિલ્મફેર એવોર્ડમાં કે કોઈ પણ બરાબર છે ઇટ્સ કમ્પ્લીટલી ફોકસ ઇટ્સ અમેઝિંગ શબ્દો પરની એની પકડ વોકેબ્યુલરી યુ વિલ નોટ સી એની લૂઝ વર્ડ્સ કમ્પ્લીટલી લેંગ્વેજ પર કંટ્રોલ કમ્યુનિકેશન પર કંટ્રોલ બરાબર છે અને સામે ઓડિયન્સમાં કેવું હોય લાખો કરોડો લોકો હોય રાઈટ આઈ કોન્ટેક્ટ એસ્ટાબ્લિશ કરે લોકોને એ રીતે કરે એ જ્યારે વાત કરે ત્યારે કેમ અમુક લોકો હોય છે લોકોને મેસમરાઇઝ કરી દે કેમ માસ્કની અંદર એક જ બોલે ને બીજા બધા જ સાંભળે એવું કેમ થાય સી બીકોઝ દેટ ઇઝ આર્ટ ટુ મેસમરાઇઝ પીપલ ને વોટ એવર આઈ એમ સ્પીકિંગ યુ શુડ બી કન્વિન્સ અને મારે તમને એ રીતે કન્વિન્સ કરવાનું તમે પોતે કહો કે આ જે કહે છે ને સાચો છે ઇટ્સ નોટ દેટ આઈ એમ કન્વિન્સિંગ યુ આર કન્વિન્સ દેટ વોટ એવર ઇઝ ધીસ ગાય ઇઝ ડિલિવરિંગ ના ઇઝ રાઈટ તો એ વસ્તુ છે કે તમે એક પ્રોફેશનલ તરીકે 4 વર્ષ પછી બહાર આવશો અને આ બધી ક્વોલિટીઝ કોલેજ પોતાનું બધું કરશે ઘણી વખત લોકોને એટલી એક્સપેક્ટેશન હોય કે કોલેજ મને શું આપશે સી માય સિમ્પલ ક્વેશ્ચન તમે કોલેજે શું આપશો ટ્રુ એક્ઝેક્ટલી આપણે એમ કહીએ છીએ કે આ દેશે મારા માટે શું કર્યું વોટ કેન યુ ડૂ ફોર યોર કન્ટ્રી ધીરજ પાંડે છે મેં તમને એક એક્ઝામ્પલ આપ્યું ન્યુટેનિક્સ કંપનીનો ફાઉન્ડર ને સીઈઓ એક 21 વર્ષનો છોકરો યુએસ કરવા યુએસ ગયો એમએસ કરવા માટે બરાબર છે આજે 140 કન્ટ્રીમાં એની પ્રેઝન્સ છે
ઇમેજિન તમારામાંથી કોઈ એક છોકરો છે યુએસ માં જઈને સેન હોઝેમાં હેડક્વાર્ટર અને 140 કન્ટ્રી માં પ્રેઝન્સ, ડોન્ટ યુ થિંક ઇટ્સ અ યુ નો પ્રાઇડ મુમેન્ટ ફોર અસ, રાઈટ? એક ઇન્ડિયન જઈ બધાની વચ્ચે, બસ અગત્યની વસ્તુ તો કેવું છે કે અમદાવાદ કે ગુજરાતમાં તમે કંપની ખોલો, તમારા ભાઈબંધુઓ કે બધા રિલેટિવ તમારી આજુબાજુમાં છે, હું તમને કહું જાઓ નોર્વેમાં જાઓ, જાયન્ટ બની જાઓ, ત્યાં એસ્ટાબ્લિશ યોર આઈડેન્ટિટી. ઇટ્સ વેરી ડિફિકલ્ટ, એટલું ઇઝી નથી હોતું. તમારે તો આસપાસમાં કેવું કે કોઈને ફોન કરે ભાઈ મારું પેલું પંચર પડી ગયું, આને ભાઈ ત્યાં પંચર પડ્યું હતું, એની જાતે જ કરવું પડે, જાતે જ જવું પડે. એવું એ વ્યક્તિએ કર્યું, ધીરજ પાંડેજી નુટેનિક્સમાં, રાઈટ? એણે જઈ પોતાની કંપની સ્ટાર્ટ કરી, અત્યારે $10 બિલિયનની કેપ છે, યુઝ ફ્રોમ સોફ્ટવેર બેકગ્રાઉન્ડ, રાઈટ? એને કંઈક ડિફરન્ટ કરવું, બરાબર છે? તો એને ટેકનોલોજીને સિલેક્ટ કરી, અને છોકરાઓના હાથમાં તો એટલો પાવર હોય છે કે એ કોઈ પણ રીતે મોલ્ડિંગ કરી શકે. અને મારે લાસ્ટ સબમિશન એટલું યાદ રાખજો, કોઈ બી કોલેજની અંદર છે ને એક ચાણક્ય એક વાક્ય કીધું છે, આ આના પછી હું બસ મારું કન્ક્લુડ કરીશ. શિક્ષક કવિ સામાન્ય નહીં હોતા, નિર્માણ ઓર વિનાશૃષ્ટિ બોધ મેં પણ. એટલે જે તમને આપે છે ને ચાણક્યમાં એ તાકાત હતી ને કે એ વખતે ઉથલાઈને ચંદ્રગુપ્ત મૌર્યને રાજા કોણે બનાવ્યો, ચાણક્ય બનાવ્યો. સો શિક્ષકમાં એ તાકાત છે, બરાબર છે? વિનાશ કે નિર્માણ કરવું ને એના હાથમાં છે. સો ડોન્ટ થિંક કે કોઈ બી પ્રોફેસર કે કોઈ પણ આપણા લેક્ચરર છે ને એ તો ભણાવે છે, છોડને મગજની ખેંચ કરી કાઢી આ કર્યું, બરાબર? એવું નથી હોતું. પ્લીઝ ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ, એ તમને એટલા ગ્રૂમ કરે છે, તમને એ લેવલ સુધી લાવે છે, દે આર ધ બેસ્ટ, અને એમનાથી સારું તો કોઈ હોઈ જ ના શકે, બરાબર? તમારી પર્સનાલિટીને, તમારા પ્રોફેશનલ કરિયરને જો તમારી જાતને જોવા માંગતા હો કે 2019માં છું અને 2024-25માં એક સારી એમએનસીમાં સરસ મજાના આઈફોન અને હેડફોન સાથે બેઠેલા પોતાની જાતને જોવો છો ને, પુટ યોર બેસ્ટ, જે કંઈ બી કરો ને આખી તમારી જાતને અંદર નાખી દો, ભૂલી જાઓ આસપાસની ફ્રેટર્નિટી કોઈ બી છે, કોઈ બી શોખ છે, મોટ શોખ છે. હા, એમ નથી કહેતો કે બધું છોડીને પેલા સંન્યાસીન જેમ બેસી જાઓ, બરાબર? વોટ એવર યુ ડૂ બેસ્ટ, તમને એક રંજ ના રહેવો જોઈએ. એક એક્ઝામ આપો ને પછી એમાંથી તમે કરો ને કે યસ મેં તમારું પરફેક્ટ આપ્યું, ફોરગેટ અબાઉટ ધ રિઝલ્ટ, તમે તમારું બેસ્ટ આપ્યું હશે, એક બી રંજ ના રહેવો જોઈએ કે આ મેં કર્યું હોત કે આ કર્યો છે. જે બી આપો, હાઈએસ્ટ આપો, પુટ યોર એફર્ટ્સ, ઓકે? ધેટ્સ ઇટ ગાઈઝ.